जनता हॉस्पिटल ने प्रजा माटे खुली मुकाशे। जनता हॉस्पिटल कोविड 19 छे जेमा कोरोना पॉजिटिव दर्दियों ने तमाम सुविधा फ्री आपवामां आवशे। कोविड 19 हॉस्पिटल जे खानगी छे ने गुजरात में सूरत बाद प्रथम बनी रही छे जे एक पण रुपया में चार्ज वगर सारवार मळनार छे। सूरत में डीसा ना पनोता पुत्र ने धारासभ्य हर्ष संघवी बनावी छे, त्यारे डीसा में डीसा ना पनोता पुत्र ने धारासभ्य शशिकांत पंड्याए बनावी छे, जे गौरवनी बाबत छे। आ जनता हॉस्पिटल में 115 बेड धरावती हॉस्पिटल छे, जेमा 50 आईसीयू बेड नी सुविधा छे। आ जनता हॉस्पिटल में तबीबों ने रहवा माटे नी पण व्यवस्था अंदर ज करवामां आवी छे, जेथी दर्दी ने तात्कालिक सारवार मळी सके। हाल खानगी हॉस्पिटल में लाखों रुपया कोरोना दर्दी ने सारवार माटे आपवा पड़े छे, छतां पण जोईए एवी सुविधा मळती नथी। सामान्य ने मध्यम वर्गना लोकोने खानगी कोविड 19 में सारवार लेवी अशक्य छे, कारण कि लाखों रुपयानो खर्च तेमने परवड़े तेम नथी। त्यारे जनता हॉस्पिटल में मफत सारवार मळशे, जे गरीब मध्यम वर्ग अने माटे आशीर्वाद रूप बनी शकशे। राजकीय टिप्पणी के बाद विवाद वगर मात्र मफत में सुविधा आपनारा अपना धारासभ्यनो आभार मानवो जरूरी छे। हूँ पण डीसाना धारासभ्य शशिकांत पंड्या साहेब नो दिलथी आभारी छूं। आप डीसा अने जिल्लानी जनता माटे आशीर्वाद रूप कोविड 19 हॉस्पिटल बनावेल छे, खूब ज उमदा कार्य छे। हूँ डीसाना धारासभ्य साहेब नो आभार व्यक्त करू छूं। रिपोर्टर दिलीप त्रिवेदी साथे HBN TV न्यूज। डीसा માં હોસ્પિટલ કરી શું થશે? બનાસકાંઠા જિલ્લામાં કોરોના મહામારીની શરૂઆતથી પૂરી તૈયારી વહીવટી તંત્રએ રાખી હતી। અહીંયા ડીસા ભંસાલી ખાતે જે કોવિડ હોસ્પિટલ અને બનાસ મેડિકલ કોલેજમાં જે કોવિડ હોસ્પિટલ છે, બંને સરસ રીતે કામ કરી જ રહ્યા હતા। પણ ડીસા અને પાલનપુર શહેરમાં વચ્ચે જે કેસો વધ્યા એ કારણે એવી જરૂરિયાત લાગી હતી કે વધારાના હોસ્પિટલની જરૂરિયાત મહેસૂસ થશે જિલ્લાને। તાત્કાલિક ડીસાના ઉત્સાહી જાગૃત અને સમર્પણ ભાવથી કામ કરતા ધારાસભ્યશ્રી શશિકાંતભાઈ પંડ્યા સાહેબે ઇમિડિયેટલી આ જનતા હોસ્પિટલ જે જિલ્લાની હવે વિનામૂલ્ય દર્દીઓને સારવાર આપતી ત્રીજી હોસ્પિટલ છે અને ખાનગી રીતે પહેલી હોસ્પિટલ છે, એ આખા ગુજરાતમાં આવા પ્રકારની જસ્ટ બીજી હોસ્પિટલ આપણે ત્યાં બનવા જઈ રહી છે। અને એ બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, એમના સમર્પણ ભાવને બિરદાવું છું અને એવી જ રીતે એમના થકી આ વિસ્તારની સેવા થતી રહે એ શુભકામનાઓ આપણે બધાએ જોયું છે કે 22મી માર્ચે જનતા કરફ્યુ અને 25મી જે લોકડાઉન આવ્યું, આપણને આવો ખ્યાલ પણ હતો કે કોરોનાની આવી અસર થશે સમગ્ર દેશમાં, સમગ્ર રાજ્યમાં। જે કોરોનાએ અસર કરી એમાં આપણા રાજ્યમાં પણ રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી અને નીતિ મેરી આગેવાની રીતે સમગ્ર જિલ્લાની ટીમે જે કામ કર્યું છે, બનાસકાંઠા કલેક્ટરે જે ટીમ એમના માર્ગદર્શન સમગ્ર જિલ્લામાં બધી જ જગ્યાએ ખૂબ સારી રીતે કામ કર્યું છે। આપણે ત્યાં પ્રમાણમાં થોડાક સમયમાં કેસો વધ્યા, વહીવટીતંત્રની જાગૃતતા, સમાજના બધા જ આગેવાનોની વાત અને જે રીતે મિત્રો અત્યારે બનાસકાંઠામાં વડસાલ ઇન્ટરસેટ કે ગાંધી લિંક કે કોવિડ હોસ્પિટલ અને પાલનપુર ખાતે બનાસ મેડિકલ ફરી પાલનથી આપણી બે હોસ્પિટલો કામ કરી રહ્યું છે। ગીતામાં મિત્રો વધવાના લીધે ભાઈ શ્રી શશિકાંતભાઈ મારા મિત્ર ખૂબ જાગૃત ખૂબ ઉત્સાહી ધારાસભ્ય અને એની પ્રજાને સમર્પિત કે એમને એમ થયું કે ભાઈ આટલા કેસો થયા છે તો મારે પણ ગીતામાં એક અલગ હોસ્પિટલ જનતા હોસ્પિટલ જે કોવિડના નામે મિત્રો શરૂ કરી છે ભાઈ શ્રી શશિકાંતભાઈ, અને એમની સમગ્ર ટીમને ધન્યવાદ ને અભિનંદન આપું છું કે જે પ્રજાહિતમાં પ્રજા માટે જે જરૂરી હતું એવું તમે કામ કર્યું છે। આનાથી બીજા લોકો પણ પ્રેરણા લે પ્રજાને શશિકાંતભાઈ હોસ્પિટલ શરૂ કરી છે। આપણે બધાએ જોયું કે બધા જ આઈસીયુ બેડ નિઃશુલ્ક સેવાવાળી વાત અને નિઃસ્વાર્થ ભાવે જ્યારે આ કામ કર્યું છે, આપણને જે કંઈ પ્રજાને જરૂરિયાત હતી ગાંધી લિંકન સરકારી હોસ્પિટલ છે પણ વધારામાં આવી હતી પ્રાઇવેટ હોસ્પિટલ
ત્યારે સારી થઈ રહી છે. ફરી તેમને ખૂબ શુભેચ્છાઓ. પણ ત્યારે બધા મિત્રો ભેગા થયા હતા ત્યારે આજે આ હોસ્પિટલ પણ શરૂ ક્યારે થાય કે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને નાયબ મુખ્યમંત્રીશ્રી હમણાં 4 વર્ષ પૂરું કરીને આજે 5મા વર્ષમાં પદાર્પણ થઈ રહ્યા છે. ત્યારે આજે આપણી હોસ્પિટલ પણ આજે વિકાસના કાર્યો જે જાહેર કરવા હતા એ જ વિશે આપણા મિત્રો શરૂ થઈ છે. એટલે ફરીથી એમને ખૂબ ખૂબ અભિનંદન. પણ આપણે બધા સોશિયલ ડિસ્ટન્સ જાળવીએ, માસ્ક પહેરીએ અને ખૂબ સાવચેતી આપણી ઘર પાસે રાખીએ. અભિનંદન. આજે બનાસકાંઠા જિલ્લાના હૃદય સમાજ સંસ્થા બનાસકાંઠાની આર્થિક રાજધાની છે. એના લોકપ્રિય ધારાસભ્ય સાહેબ શ્રીકાંતભાઈ COVID-19 માટે જનતા હોસ્પિટલ આજે ખુલ્લી મૂકી છે. હું બનાસકાંઠાની જનતા વતીથી એમના હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. આમ પણ અમારા જિલ્લાનું આરોગ્ય ક્ષેત્ર કલેક્ટર સાહેબના અધ્યક્ષ સ્થાને સમગ્ર કોરોના વાયરસનો જે કામગીરી કરી છે એ બદલ બધા નેગેટિવ બદલ પણ અભિનંદન. આપણે બનાસકાંઠાની સરકારની જનતાને મારે વિનંતી હતી કે આપણે બધા સોશિયલ ડિસ્ટન્સ જાળવીએ, માસ્ક પહેરીએ, હાથ ધોવા માટે સેનિટાઇઝ વાપરીએ, જાહેર સમારંભો ન કરીએ, વધુ લગતો એકઠા ન થાય અને બનાસકાંઠા જલ્દીમાં જલ્દી કોરોના વાયરસ મુક્ત થાય એવી હું ભગવાન પ્રાર્થના કરું છું. થેન્ક યુ સર.